તૃષાસ ટેસ્ટ ગુજરાતી ચેનલ પર આપ સૌનું સ્વાગત છે। આજે આપણે શિયાળામાં પીવાની મજા આવે તેવા બે અલગ અલગ પ્રકારના સૂપ બનાવીશું। સૌથી પહેલાં આપણે મિક્સ વેજ સૂપ બનાવીશું અને ત્યારબાદ સ્વીટકોર્ન સૂપ બનાવીશું। પણ રેસીપી શરૂ કરીએ તે પહેલાં જો તમે મારી ચેનલ પર નવા હો તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકનને ઓલ પર કરી નાખજો। તો ચલો શરૂ કરીએ રેસીપી। સૌથી પહેલાં આપણે મિક્સ વેજ સૂપ બનાવીશું, જેના માટેના શાકભાજી આપણે જોઈ લઈએ। અહીં મેં 3 ટેબલસ્પૂન જેટલા ઝીણા સુધારેલા ગાજર, 3 ટેબલસ્પૂન જેટલા કેપ્સિકમ, 3 ટેબલસ્પૂન જેટલી ફણસી, 2 ટેબલસ્પૂન જેટલા લીલા વટાણા, 2 ટેબલસ્પૂન જેટલા મકાઈના દાણા અને 3 ટેબલસ્પૂન જેટલી લીલી ડુંગળી લીધેલી છે પાંદડા સહિત। સાથે જ અહીં મેં 3 ટેબલસ્પૂન જેટલી લાંબી સુધારેલી કોબી અને 2 ટેબલસ્પૂન જેટલું એકદમ ઝીણું સુધારેલું ફુલાવર લીધેલું છે। ફુલાવર જનરલી મિક્સ વેજ સૂપમાં હોતું નથી, પણ તે નાખવાથી સૂપનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે। અને સાથે અહીં મેં એકદમ ઝીણું સુધારેલું 1 ટેબલસ્પૂન જેટલું લસણ, 1 ટેબલસ્પૂન જેટલું તીખું લીલું મરચું અને 1 ટેબલસ્પૂન જેટલું લીલું લસણ લીધેલું છે અને સાથે જ 1 ટેબલસ્પૂન જેટલું ઝીણું સુધારેલું આદું લઈ લીધું છે। તો આપણા બધા ઇન્ગ્રેડિયન્ટ્સ તૈયાર છે। હવે આપણે સૂપ બનાવવાની શરૂઆત કરીએ, જેના માટે મેં અહીં એક કઢાઈ લઈ લીધી છે। કઢાઈની અંદર 1 ટેબલસ્પૂન જેટલું આપણે ઓઇલ લઈ લઈશું। તમે ઈચ્છો તો બટરમાં પણ બનાવી શકો છો। અને હવે આની અંદર આપણે લસણ ઉમેરી દઈએ અને લસણને સહેજ ઓઇલમાં મિક્સ કરી લઈશું। ત્યારબાદ આદું નાખી દઈએ આની અંદર અને લીલા મરચાં નાખી દઈએ। લીલું લસણ આપણે અત્યારે નથી નાખવાનું। અને હવે આ બધાને આપણે મીડિયમ ફ્લેમ ઉપર થોડી વાર માટે સોતે કરી લઈશું। ઓઇલમાં સોતે થવાથી આદુ અને લસણની કચાશ પણ નીકળી જશે અને તેનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે। હવે જે શાકભાજીને ચડતા વાર લાગે છે તે આની અંદર આપણે પહેલાં ઉમેરીશું, જેમ કે ગાજર, વટાણા અને ફણસી। આ ત્રણેયને કૂક થતાં વાર લાગશે, તો આ આપણે પહેલાં ઉમેરી દઈએ અને આ બધાને મિક્સ કરી અને આપણે થોડી વાર માટે આને સોતે કરી લઈએ। ઓઇલમાં સોતે થવાથી તેનો ટેસ્ટ પણ સરસ આવશે અને તે જલ્દીથી ચડી પણ જશે। જો આ એકદમ સરસ ઓઇલમાં મિક્સ થઈ ગયું છે। ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખવાની છે। આ કર્યા પછી હવે આપણે આને થોડી વાર થવા દઈશું। જો થોડી વારમાં જ આપણા શાકભાજી ઓલમોસ્ટ 50% જેવા કૂક થઈ ગયા છે। હવે આની અંદર આપણે લીલી ડુંગળી નાખી દઈએ। અહીં લીલી ડુંગળી લીધેલી હોવાથી મેં પછીથી ઉમેરી છે, પણ જો તમે સૂકી ડુંગળીનો ઉપયોગ કરવાના હો તો લસણ, આદુ અને મરચાં જ્યારે આપણે ઓઇલમાં નાખ્યા એની સાથે જ તમારે ડુંગળી નાખીને સોતે કરી લેવાની અને પછી શાકભાજી ઉમેરવાના। પણ મેં અહીં લીલી ડુંગળી લીધેલી છે તો તેના પાન કાળા થઈ જાય અને તેનો ટેસ્ટ પણ સારો ના આવે, તેથી મેં પછીથી ડુંગળી ઉમેરી છે। ડુંગળી ઉમેર્યા પછી થોડીવાર આપણે આને સાંતળી લઈશું, જેથી ડુંગળીની કચાશ નીકળી જાય। અને હવે આની અંદર આપણે બાકીના શાકભાજી ઉમેરી દઈએ। સૌથી પહેલાં આપણે મકાઈ, ત્યારબાદ કેપ્સિકમ અને ત્યારબાદ ફુલાવર અને કોબી નાખી દઈશું। તમે ઈચ્છો તો આની અંદર એકદમ ઝીણા સુધારેલા મશરૂમ અને જે બેબીકોર્ન આવે છે તે પણ એડ કરી શકો છો, પણ એનો ટેસ્ટ બધાને નથી ભાવતો હોતો, તેથી હું નથી નાખી રહી। હવે આ બધાને આપણે હલાવીને મિક્સ કરી લઈશું। જો આપણું બધું જ શાકભાજી એકદમ સરસ સોતે થઈ ગયું છે, હવે આની અંદર આપણે 2 ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું। 2 થી 3 ગ્લાસ જેટલું તમારે પાણી ઉમેરવાનું। તમને જો શાકભાજી ઓછું ગમતું હોય ને લિક્વિડ વધારે જોઈતું હોય તો પાણી થોડું વધારે એડ કરવાનું। હવે પાણી નાખ્યા પછી ઢાંકણ ઢાંકીને આપણે આને મીડિયમ ફ્લેમ પર થોડીવાર થવા દઈશું। જો 5 થી 7 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણું સૂપ એકદમ સરસ ઉકળવા લાગ્યું છે। તો હવે આની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈએ। સાથે જ અડધી ટીસ્પૂન જેટલું મિક્સ હર્બ્સ અને અડધી ટીસ્પૂન જેટલા ચીલી ફ્લેક્સ નાખી દઈશું અને સાથે જ 1 ટીસ્પૂન જેટલા કાળા મરી આવી રીતના ક્રશ કરીને નાખી દઈશું। અહીં તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછી કરી શકો છો। આપણે ચીલી ફ્લેક્સ પણ નાખ્યા છે, તેથી સાચવીને મરી નાખવાના। સાથે જ 1 ટીસ્પૂન જેટલો લીંબુનો રસ અથવા તો વિનેગર આની અંદર નાખી દેવાનું અને હવે આપણે આ બધાને મિક્સ કરી લઈશું। ત્યારબાદ 1 ચમચી જેટલો કોર્નફ્લોર લઈ લઈશું અને તેમાં 3 ચમચી જેટલું પાણી નાખીને હલાવીને બરાબર મિક્સ કરી લઈશું અને એકદમ સ્મૂથ સ્લરી બનાવી લઈશું અને આ સ્લરીને આપણે સૂપની અંદર ઉમેરી દઈશું। આ સ્લરી નાખવાથી આપણું સૂપ છે તે એકદમ સરસ થીક થઈ જશે, પાણી અને શાકભાજી અલગ પડતું હોય એવું નહીં લાગે। હવે આ નાખ્યા પછી થોડીવાર માટે આપણે આને હજી થવા દઈશું, જેથી આપણો કોર્નફ્લોર સરસ પાકી જાય। તો જો આપણી સૂપની કન્સિસ્ટન્સી એકદમ સરસ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ આપણું સૂપ બની ગયું છે। હવે આપણે જે લીલું લસણ લીધું હતું તે આની અંદર ઉમેરી દઈએ। લીલું લસણ આપણે છેલ્લે ઉમેરીશું, જેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે। અને સાથે જ થોડું આપણે કોથમીરના પાન નાખી દઈએ અને આને મિક્સ કરી અને હવે આપણે ઉતારી લઈશું। તો એકદમ ટેસ્ટી અને શાકભાજીથી ભરપૂર એવું મિક્સ વેજ સૂપ તૈયાર થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે આની કન્સિસ્ટન્સી એકદમ પરફેક્ટ છે। તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીને આને સર્વિંગ માટે લઈ લઈએ।
તમે જો ક્યારે ટ્રાય ન કરી હોય તો એક વખત આ મિક્સ વેજ સૂપ જરૂરથી ટ્રાય કરજો. ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે અને બાળકોને પણ ભાવે એવું થશે. બાળકો આમ શાકભાજી નથી ખાતા હોતા, પણ આ સૂપના બાને તે શાકભાજી પણ ખાઈ લેશે. તો તૈયાર છે મિક્સ વેજ સૂપ. હવે આપણે બીજું સ્વીટકોર્ન સૂપ બનાવીશું, જેના માટે મેં અહીં અડધા કપ જેટલા મકાઈના દાણા લીધા છે. જો અમેરિકન મકાઈ આવે છે તે જ લેવાની, દેશી મકાઈ તમારે આમાં નહીં વાપરવાની. અને આ કાચા જ મકાઈના દાણા છે, આને અમે બાફેલા નથી. હવે આની અંદરથી આપણે 2 ચમચી જેટલા મકાઈના દાણાને કાઢી લઈશું અલગથી, જેને આપણે ઉપરથી એડ કરવાના છે. તો આ દાણા આપણે સાઈડમાં રાખી દઈએ અને બાકીનું જે આ વધ્યા છે દાણા એને આપણે મિક્સર જારમાં નાખી દઈએ અને આને આપણે ગ્રાઇન્ડ કરવાના છે. સાથે જ આપણે 2 ટેબલસ્પૂન જેટલું પાણી ઉમેરી દઈશું. શરૂઆતમાં આપણે બહુ ઝાઝું પાણી નહીં ઉમેરીએ, નહીંતર સરખા ગ્રાઇન્ડ નહીં થાય દાણા. હવે જાર બંધ કરીને આને આપણે ગ્રાઇન્ડ કરી લઈએ. જો અહીં મેં આને ગ્રાઇન્ડ કરી લીધેલું છે અને તમે જોઈ શકો છો કે એકદમ સરસ પેસ્ટ થઈ ગઈ છે આની. હવે આપણે એક સોસ પેન લઈ લઈશું અને તેની અંદર આ પેસ્ટને નાખી દઈએ અને સાથે જ મિક્સર જારની અંદર અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરી અને તેને પણ હલાવીને આની અંદર એડ કરી દઈશું. હવે એક વખત આને હલાવીને આપણે જોઈ લઈએ. જો હજી થોડુંક ઘાટું લાગી રહ્યું છે તો હજી આપણે આની અંદર અડધો ગ્લાસ પાણી બીજું એડ કરીશું, કેમ કે જેમ કૂક થશે તેમ થોડું ઘાટું પણ થશે. તો આની અંદર તમે 1 થી 1.5 ગ્લાસ જેટલું પાણી ઉમેરી શકો છો. હવે આપણે આને ગેસ ઉપર લઈ લઈએ. ગેસ ઉપર મૂક્યા પછી સહેજ આને ગરમ થાય ત્યાં સુધી થવા દઈશું. જો આપણું મિશ્રણ થોડું ગરમ થઈ ગયું છે તો હવે આપણે આની અંદર 2 ટેબલસ્પૂન જેટલી ઝીણી સુધારેલી ફણસી અને 2 ટેબલસ્પૂન જેટલા ઝીણા સુધારેલા ગાજર એડ કરી દઈશું. આ નાખવા બિલકુલ ઓપ્શનલ છે, પણ તેનો ટેસ્ટ સરસ લાગે છે. અને સાથે જ 2 ટેબલસ્પૂન મકાઈના દાણા જે આપણે કાઢ્યા હતા પહેલાં તે પણ આની અંદર ઉમેરી દઈએ. અને હવે આની અંદર સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને સાથે જ 1 ટીસ્પૂન જેટલા કાળા મરીને આવી રીતના ક્રશ કરીને નાખી દઈશું. કાળા મરીનો ટેસ્ટ મકાઈ સાથે ખૂબ જ સરસ આવે છે, પણ જો તમે ઈચ્છો તો આની અંદર મરીના બદલે લાલ મરચું પાવડર પણ એડ કરી શકો છો, પણ તેનાથી કલર ચેન્જ થઈ જાય છે સૂપનો, તેથી મેં અહીં કાળા મરીનો ઉપયોગ કર્યો છે. હવે એક વખત આને હલાવીને મિક્સ કરી લઈશું અને થોડીવાર આને થવા દઈશું. જો થોડીવાર થઈ ગઈ છે, આપણા શાકભાજી અંદર જે છે તે ઓલમોસ્ટ કૂક થઈ ગયા છે. તો હવે આપણે 1 ચમચી જેટલો કોર્નફ્લોર લઈ લઈશું અને સાથે જ 2 ચમચી જેટલું પાણી ઉમેરી અને આને બરાબર હલાવીને મિક્સ કરી લઈએ અને આ કોર્નફ્લોરની સ્લરીને આની અંદર ઉમેરી દઈશું. કોર્નફ્લોરની સ્લરી ઉમેરવાથી સૂપ એકદમ સરસ થીક થઈ જાય છે. તો જો તમને એવું લાગે કે કોર્નફ્લોર નાખ્યા પછી સૂપ થોડું વધારે ઘાટું થઈ ગયું છે તો તમે વધારે પાણી પણ એડ કરી શકો છો. હવે આપણે આને થોડીવાર થવા દઈશું. ત્યારબાદ આની અંદર 1 ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરી દઈએ અને આને મિક્સ કરી લઈશું. હવે આમાં ઉભરો આવે ત્યાં સુધી આપણે આને બરાબર કૂક થવા દઈશું. જો આપણા સૂપમાં ઉભરો આવવા લાગ્યો છે. ઉભરો આવે એટલે ઉપર જે આવું ફીણ જેવું થાય છે ડાર્ક કલરનું, એને આપણે ચમચાથી કાઢી લઈશું. જો અહીં મેં 2 ચમચા જેટલું આને કાઢી લીધેલું છે. તો બસ હવે આપણે વધારે નહીં કાઢીએ અને આને હલાવી લઈશું. તો જો એકદમ સરસ આપણું સૂપ તૈયાર થઈ ગયું છે. હવે આપણે આની અંદર 1 ટીસ્પૂન જેટલી ખાંડ ઉમેરી દઈશું. આમ તો મકાઈની પોતાની જ સ્વીટનેસ હોય છે, પણ આપણે આની અંદર થોડો લીંબુનો રસ પણ એડ કર્યો છે, તો તેની ખટાશને બેલેન્સ કરવા માટે મેં અહીં ખાંડ ઉમેરી છે. પણ જો તમારે ન નાખવી હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો તમે જોઈ શકો છો કે આપણી સૂપની કન્સિસ્ટન્સી એકદમ પરફેક્ટ છે. હવે આને આપણે થોડીવાર માટે થવા દઈશું, ખાંડ ઓગળે ત્યાં સુધી, અને પછી આપણે આને ઉતારી લઈએ. તો આપણું સૂપ તૈયાર થઈ ગયું છે. હવે આપણે એને સર્વિંગ બાઉલમાં લઈ લઈશું. આ સ્વીટકોર્ન સૂપ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો એક વખત તમે જો ક્યારે ટ્રાય ન કરી હોય તો જરૂરથી ટ્રાય કરજો. તો તૈયાર છે આપણું સ્વીટકોર્ન સૂપ. આજની બંને સૂપની રેસીપી તમને કેવી લાગી પ્લીઝ મને કોમેન્ટ કરીને જણાવજો. અને રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. હવે અહીં સ્ક્રીન ઉપર તમને મારી હિન્દી ચેનલનું આઇકન પણ દેખાઈ રહ્યું છે. તેના પર ક્લિક કરી તમે મારી હિન્દી રેસીપીઝ પણ જોઈ શકો છો. થેન્ક્સ ફોર વોચિંગ.